આપણે બાલીમાં નુસા ડુઆની જગ્યામાં જે મેરિયોટ હોટલ છે એની અંદરનો આ બ્રેકફાસ્ટ છે. તો તમે જુઓ, આ આપણે લઈ લીધું છે પેરુનો જ્યુસ, આ છે પપૈયાનું જ્યુસ, એની સાથે ખાવાનું તો ભાઈ કેટલું બધું છે. આ બધું ખાવાનું તમને જોવામાં આવ્યું, પણ આપણે આટલું બધું ખાવાનું તો ખાવાના નથી, પણ આપણે થોડી ઘણી પેસ્ટ્રીઝને તમને બતાવવા લીધી કે જો આ બધી સરસ મજાની પેસ્ટ્રીઝ છે. પણ આગળ એટલું બધું કંઈ ખવાય નહીં આપણાથી, પણ તો પણ ચાલો, હોટલમાં એવા છે એટલે બનાવવાનું છે નહીં. આપણે કોર્નફ્લેક્સ લીધો, એની અંદર તમે નટ્સ નાખીને ખાઈ શકો. આ બધી ટાઈપના નટ્સ છે. આમાં સુકેલી કેરી છે, સુકાવેલી કેરી છે, સુકાવેલા એપલ છે, એપ્રિકોટ છે, અંજીર છે, કાજુ બદામ પિસ્તા. તમે મને કહો કેટલું માણસ કેટલું ખાય, પણ હોટેલ છે ભાઈ, એ લોકોની તો બિઝનેસ છે. એ લોકો તમને જોઈએ એટલું આપે, જોઈએ એટલું આપે, જેટલું નાખો મધ એટલું મીઠું થાય. ચાલો, તો આપણે મનમાં બ્રેકફાસ્ટ કરી લઈએ. તમે પણ જોયો મેરિયોટનો બ્રેકફાસ્ટ કેવો છે. મન થઈ જાય તો આવી જજો બાલી. આ હોટલમાં સરસ મજાની બધી ફેસિલિટી છે. તો મળ્યા, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. હોટલ આખી ફૂલ છે, ભરેલી. વેધર બહુ સરસ છે. બાલીના માણસો એકદમ ફેન્ટાસ્ટિક છે. આ વિડીયો સાથે આપણે બીજા વિડીયો ઘણા લાવીએ છીએ. તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો. બા આપણે તમારી સાથે વિડીયો શેર કરીએ જે બ્રેકફાસ્ટ ટેબલનો છે. એની અંદર ટોસ્ટ કરીને બ્રેડ લ્યો. આ છે, આ હોટલ છે નુસા ડુઆમાં પેનકેક્સ કોર્ટયાર્ડ બાય મેરિયોટ. કોર્ટયાર્ડ બાય મેરિયોટનો બ્રેકફાસ્ટ સવારનો તમે જુઓ. આ પેનકેક્સ એ લોકો ફ્રેશ બનાવે છે. એની સાથે ડિઝર્ટ છે. બાલી ડિઝર્ટ જે કહીએ એ મન થઈ જાય ને જોઈને ખાવાનું. એકદમ બ્યુટીફુલ ડિઝર્ટ છે. જો આ છે, લાગી ખારું પણ છે મીઠું મીઠું. કેક્સ અને પેસ્ટ્રીઝ. માણસ ખાય તો પણ કેટલું ખાય તમે કયો. ચાય કોફી ટેબલ. હવે એની સાથેની ગોળ ફરીને બધી અલગ અલગ પેસ્ટ્રી. કોર્ટયાર્ડ મેરિયોટ હોટલનું રેસ્ટોરન્ટનું બ્રેકફાસ્ટ તમે જુઓ. હોટલમાં આવો એટલે આવા બ્રેકફાસ્ટ હોય. ખાઈને થાકો ને જોઈને પેટ ભરાઈ જાય. આ છે નુસા ડુઆમાં. આ હોટેલ નુસા ડુઆમાં છે. કેક્સ, પેસ્ટ્રીઝ. મન થઈ જાય તો ચોકલેટ પીપી ખાવા માટેનું બિસ્કિટ. બધી ટાઈપના જામ, બટર. હવે આવી જઈએ ચલો ડ્રાયફ્રૂટ્સ. ડ્રાયફ્રૂટ્સમાં બધી જ વસ્તુ છે અને બધી વસ્તુના નામ પણ લખેલા છે. બદામ, પિસ્તા, કાજુ, અખરોટ. ખાવાની તાકાત હોવી જોઈએ બસ. પછી સિરિયલ્સ. સિરિયલને દૂધનું રાખ્યું છે આ પ્રમાણે, ઠંડુ દૂધ. આ બધા સિરિયલ્સ. ઘણાને સવારના ખાલી સિરિયલ્સ જ જોતા હોય. હેલ્ધી છે, વેરી નાઇસ. એની સાથેનું છે ડેરી પ્રોડક્ટ. તમને દૂધ દહીંની વસ્તુ કંઈ ખાવી હોય તો ફ્રીજમાં રાખેલી છે. બાલીની ગરમીના હિસાબે. હવે આપણે આવ્યા ફ્રેશ ઓમલેટ. તમને ઓમલેટ બનાવવા માટે લોકો બનાવી પણ આપે. એન્ડ ધેટ ઇઝ ઓમલેટ. આ ઓમલેટ તૈયાર હોય ને ગરમ જોઈએ તો પણ બનાવી આપે. ઓમલેટ ખાવા વાળા હોવા જોઈએ. Hi. Say making omelette, eh? Yeah. Expert. Omelette expert. What's your name? My name is Deva. Deva. It's Yeah. Deva રે દેવા. ગણપતિ બાપ્પા દેવા. એ બધી સ્પેશિયલ ઓમલેટ બહુ જ સરસ બનાવે છે. દેવાએ અમને અત્યાર સુધી દીપકને તો જેટલી પણ ખાવી એ પ્રમાણે બનાવીને આપે. અને એક્સપર્ટ છે. બહુ સારા હમ્બલ સ્ટાફ, વેરી નાઇસ પીપલ, વેરી સ્વીટ પીપલ. And your breakfast? નોનવેજ ડિપાર્ટમેન્ટ.
નોનવેજ ખાવાવાળા હોય તો એ લોકોને આ બધી વસ્તુઓ મળે, જેનો જલસો એ લોકો માટે ઓર જ છે. ચલો, ખાતા હોય એ લોકોનું પણ ખાણું છે એટલે બેસ્ટ કહેવાય. અલગ અલગ ટાઈપની કરી અને શાક. આ ડિફરન્ટ નોનવેજ અને કરી, રાઈસ, નૂડલ્સ, ખીર છે કે કઈક તો છે. હવે તમને બતાડીએ તો બધું પૂરું જ દેખાડીએ. દાલ કરી સૂપ, 3 માંથી 1 તો ખરું. આ આપણું ઇન્ડિયન કરી છે. બટેટાનું શાક, ચણાનું શાક, નાન કે પૂરી પરાઠા ખતમ થયા છે. ફૂલકોબીનું શાક, ફૂલકોબી મટર બટેટાનું શાક. જો આવું શાક આપણા ઘરે મળે તો દીપક મને ક્યાંય મૂકશે. સરસ છે, બાલી પ્રમાણે બહુ સરસ કહેવાય. બધા સલાડ, અલગ અલગ ડિફરન્ટ સલાડ્સ છે. મને કયો, આ કોણ માણસ, કોઈ ભૂખડ માણસ હોય એટલું બધું ના ખાઈ શકે. ઉભારો ભાગો છો ક્યાં? હજી તો બધું બહુ બાકી છે. આ બાલી ફૂડ છે. બાલી લોકોનું જે પોતાનું ખાવાનું હોય ને, એ લોકો જૂના રીતથી કૂટીને ખાંડીને જૂની સ્ટાઇલથી રસોડા બનાવવાના આદિ હોય. કારણ કે એ લોકોનું બધું કલ્ચર પણ ઇન્ડિયન ટાઈપ જૂનું જ છે. મેં તમને કીધું ને એમ, જોઈન્ટ ફેમિલીમાં રહેવાનું, મા બાપની સાથે રહેવાનું, અને બહુ આમ ત્યાં સોફ્ટ માણસો છે, રૂડ કે બિલકુલ નથી. તો આ બાલી લોકોનું, બાલીનીઝનું ફૂડ કહેવાય. એ લોકોનું ફૂડ આ પ્રમાણે હોય. એ લોકો જૂના કલ્ચરમાં માને, એટલે બધું તવો, ખાંડવો જોયું, આ ખાંડણી છે એની અલગ ટાઈપની ખાંડણી. બાલી ફૂડને ખોલીને દેખાડું. આ એ લોકોના રાઈસ છે, જેમાં બધું નાખેલું હોય. આમાં ઘણું બધું વેજ વાળાઓને કામનું નથી. મુઠિયા કે ઢોકળા લાગે પણ બાલીના છે, અને નોનવેજ. આ એ લોકોનો કુંડી ધોકો છે, એમાં એ કુટી કરીને આ બધી વસ્તુઓ બનાવે. હવે આપણે આવ્યા ફ્રૂટના સેક્શનમાં. આ છે મપેડા, એટલે અમારા કેન્યાના મપેડા છે. સંતરા, મોસંબી, એપલ, જે કયો એ બધું ફ્રૂટ તમને જોવા મળે. કાપીને પણ એ લોકો આવી રીતના નારિયેળના પત્તા, કેળના પત્તા ઉપર રાખે. કારણ કે કેળના પત્તા અહીંયા બહુ એટલે બહુ બધા મળે છે. બહુ જ ઉગે છે, તો ડિસ્પ્લે અને ડેકોરેશન બહુ ફાઇન કર્યું. સામે આખું ફ્રૂટ લેવું હોય તો તમને મળે. આ છે સ્પેશિયલી ફ્રૂટ બાલીનું. વોટ ઇઝ ધ નેમ ઓફ ધીસ વન? It is the clanker. હા, પ્લેન્કેર. આ છે મપેડા, એટલે કે પેરું. આ બધા દેશોમાં મળે છે, જોયું? બધા એક દેશમાં. આ છે બાલી ફૂડ. આ બહુ જ સરસ છે. હું પોતે પણ લઈ આવી છું. $2 એટલે કે 20,000માં મળે. ધીસ ઇઝ કોલ્ડ વોટ? ઇઝ મેંગો. Mangosteen. મેંગોસ્ટીન. બહુ સ્વીટ, બહુ જ સરસ હતું. અમે લીધું એટલે $2 એટલે 20,000માં સ્ટ્રીટમાંથી તમને મળે. સરસ મજાનું. આ પણ બાલીનો ફૂડ કહેવાય. આ પણ ઓલા લીચી જેવું છે, પણ બહુ સ્વાદિષ્ટ હોય છે. ઇવન ધીસ ઇઝ વેરી નાઇસ. આ જમરૂક, જે આપણે ઇન્ડિયામાં વ્હાઈટ કલરના મળે, અહીંયા આવા મળે, પણ સ્વાદ સિમિલર જ છે. પણ બહુ બધું આ ફ્રૂટમાં આ પ્રમાણે મળે, અને કાપીને તમને જોઈએ તો એ પ્રમાણે કાપીને આપે. જો કાપે છે. હોટલ બહુ જ બિઝી છે. હોટલ એકદમ સરસ છે. એટમોસ્ફિયર બહુ ફાઇન છે. ચાય કોફીનું સેક્શન છે અહીંયા આગળ. આ હોટલ હંમેશા ફૂલ જ રહે છે, કારણ કે સર્વિસ બહુ સરસ છે. અલગ અલગ બધા જ્યુસીસ છે. 4 ટાઈપના જ્યુસ છે. એપલના, ઓરેન્જના, ડિફરન્ટ જ્યુસ બધા. સાદું પાણી, ઠંડુ પાણી પીવું હોય તો એની સગવડ. ફૂલ સર્વિસ ચાલુ. આ જે સ્વિમિંગ પુલ દેખાય છે, આ આખી હોટલ છે. આ હોટલનો સ્વિમિંગ પુલ જે છે, સ્વિમિંગ પુલની બહારનો આખું આ બ્રેકફાસ્ટ ટેબલ છે. તો આ ફૂલ બધા બેસીને બારે બ્રેકફાસ્ટ ટેબલમાં બ્રેકફાસ્ટ લઈ શકે. ને સ્વિમિંગ પુલ એની આગળ, એટલે ખાઓ, પાણીમાં જાઓ, પાછી ભૂખ લાગે, પાછા ટેબલ ઉપર આવો, ખાઓ. આપણે આવી ગયા છે આગળના ડમ્પલિંગના ડિપાર્ટમેન્ટમાં. જુઓ, બ્રેકફાસ્ટ હજી કંઈ એટલા સુધીમાં પૈતો નથી. આ છે બધા અલગ અલગ ડમ્પલિંગ, વેજ, નોન વેજ, મકાઈ,
ગરમા ગરમ મકાઈ અને ગરમ ગરમ બીજા અલગ અલગ ટાઈપના ડમ્પલિંગ છે. એની અંદરના બધા ઉપર નાખવાના સોસીસ છે, ઉપર નાખવાના મિર્ચ મસાલા છે. બ્લેક ટાઈપનું અંદરનું નથી, ખાલી છે. ઓકે, આ છે બધા સ્પ્રાઉટ અને ફ્રેશ નૂડલ્સ બનાવે. આ પ્રમાણે ફ્રેશ નૂડલ્સ બનાવે. નૂડલ્સ માસ્ટર આવ્યો. આ છે નૂડલ્સ માસ્ટર. સે હેલો ટુ માય વ્યુઅર. Yes, વેરી ગુડ. સો આ ફ્રેશ નૂડલ્સ છે. yes, અને આ બધું નાખીને એ લોકો ગરમ ગરમ સૂપની અંદર મીટ, વેજ, નોન વેજ નાખીને આ પ્રમાણે નૂડલ્સનું અલગ અલગ સ્પેગેટી ને નૂડલ્સ, સ્પેગેટી બધા ડિફરન્ટ હોય અને એની અંદર ગરમ ગરમ સૂપમાં નાખીને ગરમ ગરમ બનાવીને આપે. જેનું મેન ખાણું છે એને તો જલસા આવી જાય, એ લોકોને માટે બેસ્ટ છે. એ પછી ઉકળતા પાણીમાં જાય, બધો મસાલો નાખે, નિમક, મરચું, હળદર, ધાણા જીરું, એ આપણા શાકમાં પડે, આમાં નહીં. આપણે આવી ગયા છે ફ્રૂટની ડીશ ઉપર. જો હજુ તો કેટલું બધું અડધું ફ્રૂટ બાકી છે, પણ જેટલું ખાઈ શકાય એટલે. આ તો આફ્રિકાનું ફ્રૂટ, પેશન ફ્રૂટ છે. મેંગો બહુ જ સરસ થાય છે. મેંગોની અહીંયા આગળ સિઝન પ્રમાણે બહુ ફાઇન થતું હોય છે. બધા ફ્રૂટ આ જમીનમાં એમ કહો કે ભગવાનના આશીર્વાદ છે. બાલીની જમીન ભારતની જમીન કરતાં પણ વધારે મને સારી દેખાણી, કે જ્યાં કંઈ પણ નાખો ને ઉગેલું તો ફ્રૂટ એટલું સરસ છે ને. આ બધું એ લોકોનું બાલીનું ફ્રૂટ કહેવાય છે. આ છે ઘણી બધી વસ્તુઓ છે જે બાલી ફ્રૂટ કહેવાય છે, જે ખાવામાં બહુ સ્વાદિષ્ટ હોય છે. એ લીધું જામફળ કહો કે જામફળ, આ પણ અલગ જ છે બધા. પણ આ બધા ફ્રૂટ અહીંયા આગળના છે અને બહુ બધા ફ્રૂટ તમે જોયા પણ ખરા. તો બહુ સરસ મજાનો બ્રેકફાસ્ટ હતો. તો હવે હું એન્જોય કરું છું મારું ડ્રેગન ફ્રૂટ અને તમે પણ આવજો બાલી.